મારી જાનુને વેલેન્ટાઇન ડે મે ગિફ્ટ કરી જાઉં એને ગાડીમાં શિફ્ટ લઈ આલું એને ચાર બંગડી વાળી મો ઉડી લઈ આલું લે બટા પેથાબાના પાડાની રેમ તૈયાર થઈને છે એડ્યા જો હવાર ના બા હું તો મારી જાનુને મળવાનો છું બટા આ બધું સેટિંગ તે ચારે કર્યો મને પણ તે ખબર ના પડવા જીધી અરે તમે મારું 12મી ઠકણે હગું તોડ્યું ને તારે જ મેં આ સેટિંગ કર્યો અને ઓમે તમે મારું ચે હગું ચે રાખો જ છો તારે જ મારે આવું સેટિંગ તો કરવું જ પડે ને ઓહ નબળો રમી જુઓ કે પણ બટા તું ખુદાડે આવો તૈયાર થઈને તો ના જાતો આજે ચેમ તૈયાર થઈને હેડ્યો છે હા તમને ખબર નહીં આજે વેલેન્ટાઇન ડે છે વેલેન્ટાઇન ડે આ વેલણ દે એટલે શું જેમ બટા તારે તારી પ્રેમિકાને વેલણ આલવાનું છે વેલણ બા ઈ વેલણ ને આ તો વેલેન્ટાઇન ડે પ્રેમીઓને મળવાનો દાડો છે ઓહ બટા તારે એમ બોલ ને હું તો પેલું રોટલી ઘડવાનું વેલણ આવે ને ઈ વેલણ હદમી હતો હું કીધું તું ઈ વેલણ ની વાત કરે છે બા ઈ વેલેન્ટાઇન ડે માં તમને ના ખબર પડે તમે જે કોઈને પ્રેમ કર્યો છે તો વેલેન્ટાઇન ડે એટલે શું પણ બટા આ વેલણ ડે છે શું બધું આ વેલણ ડે શા માટે ઉજવવામાં આવે છે ઈ તો કે મને બા ઈ વેલણ ડે અલ્યા વેલણ ડે શું બા ઈ વેલેન્ટાઇન ડે આ પ્રેમીઓને ખુશીનો દિવસ હોય છે બે પ્રેમીઓ મેળાપ થાય છે અને પ્રેમીઓ એકબીજાને પ્રપોઝ કરે છે અને ગિફ્ટ આપે છે અને ફૂલડો આપીને પ્રપોઝ કરે છે અને મીઠી વાતો કરે છે એટલા માટે આ વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવે છે ઓહ બટા આ વેલણ ડે માં આટલું બધું થાય છે ઈ તો મને આજ ખબર પડે છે આ વેલણે કોઈ ઓછું નથી હો અરે બા તમારી વાતોમાં મારે મોડું થઈ ગયું મારી જાનુ 4ની આઈને મારી વાટ જોતી હશે જો હવે હું જો છું મારે મોડું થાય છે આ વેલણ દે તો મારી શિબલીને વિશ તો કરવો જ પડશે એને કોક ગિફ્ટ માં તો લઈ જાવું પડશે ને લાઈને મોય એને મળવા તો બોલાવું હેલો મારી શિબલી આજે આ વેલણ ડે છે વેલણ ડે તો હું તને મળવા આવું છું અને હું તારા માટે શું ગિફ્ટ લઈને આવું ઈ બોલતો ધોકો લઈને આય ધોકો નબળા તારા બેડા ભાગવાથી લુક્કા રમી તમે ડાયલ કરેલો નંબર હાલ ડબલે લાવા બેઠો છે કૃપા કરીને 5 મિનિટ પછી ફોન કરો મારો રોયો આ વેલણ ડે તો મને વેલણ ખવરાવો 100% નથી કરવો આવો વેલણ ડે શીખવી જાવાજે ઘરે